ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું મગજના લાડુની રેસીપી। તો ઘરે ચણાની દાળમાંથી લોટ દળીને આપણે આ મગજના લાડુ એકદમ પરફેક્ટ રીતે અને એકદમ ઓછી મહેનતથી બનાવીશું। એકદમ ઓછા સમયમાં આ લાડુ બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં પણ બહુ ટેસ્ટી એવા લાગે છે। અને આ રીતે મગજના લાડુ બનાવીને તમે તેને 15 થી 20 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને હજી સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો હવે એકદમ દાણેદાર મગજ બનાવવા માટે આપણે સૌથી પહેલા એક નાનું મિક્સર જાર લઈશું અને તેમાં 1 કપ ચણાની દાળ ઉમેરીશું। તો અહીંયા તમારી ચણાની દાળ ક્રિસ્પી હોવી જરૂરી છે, એટલા માટે તમારે તેને 1 થી 2 મિનિટ માટે પેનમાં રોસ્ટ કરી લેવાની, કે પછી તમે તેને સનલાઇટમાં પણ રાખી શકો છો। તો હવે આપણે ચણાની દાળનો એકદમ સરસ કરકરો લોટ દળીને તૈયાર કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં ચણાની દાળનો એકદમ સરસ કરકરો લોટ દળીને તૈયાર કરી લીધો છે। હવે એક બાઉલ લઈશું અને બધા લોટને બાઉલમાં નીકાળી લઈશું। અને હવે આ લોટમાં આપણે દાબો દેવાનો છે। તો અહીંયા મેં 2 ટેબલ સ્પૂન જેટલું એકદમ ગરમ હોય તેવું ઉકાળેલું દૂધ લઈ લીધું છે અને હવે તેમાં 2 ટીસ્પૂન મેલ્ટેડ ઘી ઉમેરી દઈશું। અને હવે બંને વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને તૈયાર કરેલા મિશ્રણને આપણે લોટમાં ઉમેરીશું। અને સૌથી પહેલા તો દૂધ ગરમ હોવાના લીધે આપણે તેને આ રીતે સ્પેચ્યુલાથી એકદમ સારી રીતે મિક્સ કરીશું। અને હવે હાથેથી મસળતા જઈને લોટના દરેક કણને આપણે દૂધના મિશ્રણ સાથે એકદમ સારી રીતે મિક્સ કરીશું, એટલે આપણા લોટમાં એકદમ સરસ એવો દાબો લાગી જશે। તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે આપણે લોટને ભેગો કરીએ તો એકદમ સરસ એવી મુઠ્ઠી બને છે, મીન્સ કે આપણા લોટમાં એકદમ સરસ એવું મિશ્રણ લાગી ગયું છે। તો હવે લોટને આપણે આ રીતે દાબીને 5 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું, એટલે એકદમ સરસ રીતે આપણો લોટ સેટ થઈ જશે। અને હવે 5 મિનિટ પછી આપણે લોટને આ રીતે ભેગો કરીએ તો તમે જોઈ શકો છો કે આપણા લોટમાં એકદમ સરસ એવો દાબો લાગી ગયો છે। તો અહીંયા એકદમ પરફેક્ટ એવો આપણો લોટ બનીને તૈયાર થયો છે। તો હવે સૌથી પહેલા તો મગજ બનાવવા માટે આપણે આ લોટને ચાળીને તૈયાર કરવાનો છે। તો તેના માટે આપણે પ્લેટ ઉપર આ રીતે એક ચાળણો રાખીશું અને બધા લોટને ચાણામાં ઉમેરી દઈશું અને ઉપરથી હાથેથી થોડુંક પ્રેસ કરતા જઈને આપણે લોટને એકદમ સરસ રીતે ચાળી લઈશું। તો જે રીતે આપણે ચૂરમાના લાડુ બનાવતી વખતે લોટને ચાળતા હોઈએ છીએ એ જ રીતે આપણે આ રીતે પ્રેસ કરતા જઈને લોટને ચાળીશું અને આ રીતે જે ઉપરથી કરકરો લોટ વધે તેને ફરીથી મિક્સર જારમાં ઉમેરીને ક્રશ કરી લઈશું અને ફરીથી તે લોટને આપણે ચાળીને તૈયાર કરી લઈશું। તો આ જ રીતે ફરીથી પ્રેસ કરીશું અને ચાળીશું અને જે લોટ કરકરો વધે તેને ફરીથી મિક્સર જારમાં ઉમેરીને ફરીથી ચાળી લઈશું। તો અહીંયા એ જ રીતે મેં બધા જ લોટને ચાળીને તૈયાર કરી લીધો છે અને અહીંયા તમે જોઈ શકો છો કે મગજ બનાવવા માટે આપણો એકદમ પરફેક્ટ એવો લોટ બનીને તૈયાર થઈ ગયો છે। તો હવે આપણે તેમાંથી મગજ બનાવીશું। તો તેના માટે ગેસ ઉપર એક જાડા તળિયાવાળી પેન રાખીશું અને હવે તેમાં ઘી ઉમેરીશું। તો અહીંયા સૌથી પહેલા તો મેં અડધા કપમાં 2 થી 3 ટેબલ સ્પૂન જેટલું ઓછું ઘી લઈ લીધું છે। તો જરૂર લાગે તો આપણે પાછળથી બાકીના ઘીનો ઉપયોગ કરીશું અને હવે ઘીને આપણે એકદમ સરસ રીતે મેલ્ટ થવા દઈશું। ઘી સરસ રીતે મેલ્ટ થઈ જાય એટલે આપણે જે લોટ બનાવીને તૈયાર કર્યો છે તે બધો જ લોટ ઘીમાં ઉમેરી દઈશું। તો આ રીતે શરૂઆતમાં જ્યારે આપણે ઘીમાં લોટ ઉમેરીશું એટલે લોટ આપણો એકદમ ડ્રાય લાગશે, આપણો લોટ બધા જ ઘીને એકદમ સરસ રીતે એબ્ઝોર્બ કરી લેશે। પણ જેમ જેમ આપણે લોટને શેકતા જઈશું તેમ તેમ આપણા લોટનો હલકો કલર પણ બદલાતો જશે અને આપણો લોટ થોડોક ઢીલાસ પડતો પણ થવા લાગશે। તો હવે લોટને આપણે સૌથી પહેલાં તો ઘી સાથે એકદમ સરસ રીતે મિક્સ કરીશું અને મિક્સ કરતી વખતે આપણે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ સાઈડ રાખીશું। તો અહીંયા તમે જોઈ શકો છો બધા જ લોટને આપણે ઘી સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે। હવે તેમાં ઉપરથી 1 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું। તો આ રીતે પહેલાં 1 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું, મિક્સ કરીશું એકદમ સારી રીતે અને જરૂર લાગે તો આપણે ફરીથી બાકીનું ઘી ઉમેરીશું। તો હવે ફરીથી આપણે તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું, મિક્સ કરીશું। તો અહીંયા ટોટલી મેં 2 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી દીધું છે। તો હવે આપણે લોટને સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર જ્યાં સુધી લોટમાંથી એકદમ સરસ સુગંધ ના આવે અને લોટ આપણો હલકો એવો કલર ચેન્જ થઈને થોડોક ઢીલાસ પડતો ના થઈ જાય ત્યાં સુધી શેકીશું। તો જેમ જેમ આપણે લોટને શેકીશું તેમ તેમ આ રીતે આપણો લોટ થોડોક ઢીલાસ પડતો થતો જશે, તમે જોઈ શકો છો।
તો લગભગ લોટને શેકતા 7-1 મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો લોટમાંથી થોડુંક ઘી પણ રિલીઝ થવા લાગ્યું છે. તો ફરીથી આપણે તેને 2 થી 3 મિનિટ માટે શેકી લઈશું. તો અહીંયા લોટને એકદમ સરસ રીતે શેકવો ખૂબ જ જરૂરી છે, નહીં તો તમારું મગજ ખાવામાં બિલકુલ પણ સારો નહીં લાગે. તો અહીંયા લગભગ લોટને શેકાતા મને 10-1 મિનિટ જેવો સમય થયો છે અને તમે જોઈ શકો છો કે લોટનો હલકો એવો કલર ચેન્જ થઈ ગયો છે અને એકદમ સરસ એવી સુગંધ પણ આવવા લાગી છે. તો આનાથી વધારે આપણે લોટને બિલકુલ પણ નહીં શેકીએ. ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને હવે તેને બાઉલમાં નીકાળી લઈશું. તો આ રીતે લોટને બાઉલમાં નીકાળીને એકદમ સરસ રીતે આખા બાઉલમાં ફેલાવી દઈશું અને મિશ્રણને 1 કલાક માટે રેસ્ટ આપીશું. તો અહીંયા જો તમારી પાસે સમય ના હોય તો તમે ફક્ત 30 મિનિટ માટે પણ રેસ્ટ આપી શકો છો. તો હવે મિશ્રણને રેસ્ટ આપે લગભગ 1 કલાક જેવું થઈ ગયું છે. તો આપણે પહેલાં એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો આપણું મિશ્રણ પહેલાં કરતાં થોડુંક કઠણ થઈ ગયું છે. મીન્સ કે મગસ બનાવવા માટે આપણું મિશ્રણ એકદમ પરફેક્ટ છે. અને હવે તેમાં ફ્લેવર માટે અડધી ટીસ્પૂન એલાયચી પાવડર ઉમેરીશું અને હવે ગળપણ માટે તેમાં અડધો કપ બુરું ખાંડ ઉમેરીશું. તો પહેલાં આપણે અડધી બુરું ખાંડ ઉમેરીશું અને બાકીની મિક્સ કરી લીધા પછી ઉમેરીશું. તો મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. તો અહીંયા જો બુરું ખાંડ તમારા ઘરમાં અવેલેબલ ના હોય તો તમે તેની જગ્યાએ સાકરને મિક્સર જારમાં દળીને તેનો ઉપયોગ પણ કરી શકો છો. તો આ રીતે મિક્સ થઈ જાય એટલે બધી જ બુરું ખાંડ આપણે ઉમેરી દઈશું અને ફરીથી મિક્સ કરી લઈશું. તો અહીંયા તમારે આ રીતે ખાંડ મિક્સ કરીને ટેસ્ટ કરી લેવાનું. જો તમને જરૂર લાગે તો તમે થોડીક વધારે બુરું ખાંડ પણ ઉમેરી શકો છો. ગળપણ તમે તમારી પસંદ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. પણ આટલા મિશ્રણ માટે અડધા કપ જેટલી બુરું ખાંડ એકદમ પરફેક્ટ છે. તો હવે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને અહીંયા આપણું મગસ બનાવવા માટે એકદમ પરફેક્ટ એવું મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે મગજના લાડુ બનાવવા માટે આપણે હાથમાં આ રીતે થોડુંક મિશ્રણ લઈશું અને સૌથી પહેલાં તો આપણે તેને થોડુંક આ રીતે પ્રેસ કરીને ગોળ શેપ આપીશું. તો અહીંયા લાડુ તમે તમારી પસંદ પ્રમાણે મોટા કે નાના બનાવી શકો છો. તો આટલા માપમાંથી તમારા 15 જેટલા લાડુ બનીને તૈયાર થશે. તમે નાના કે મોટા કઈ સાઈઝના બનાવો છો તેના ઉપર ડિપેન્ડ કરશે. તો આ રીતે પ્રેસ થઈ જાય એટલે હવે બંને હાથની હથેળી વચ્ચે આપણે તેને આ રીતે ગોળ શેપ આપી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવા આપણા આ લાડુ બનીને તૈયાર થયા છે. તો આ જ રીતે બાકીના બધા જ મિશ્રણમાંથી આપણે લાડુ બનાવીને તૈયાર કરી લઈશું અને તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો હવે આ રીતે લાડુને સર્વ કરવા માટેના જે પેપર આવે છે તે પેપર લઈ લીધું છે. હવે તેના ઉપર આપણે લાડુ રાખીશું અને હવે લાડુના ઉપર આપણે પિસ્તાની કતરણથી તેને સજાવીશું. તો બધા જ લાડુ આપણે આ રીતે બનાવીને તૈયાર કરી લઈશું. તો આ રીતે તમે મગજના લાડુ બનાવીને 15 થી 20 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો તમે ક્યારે આ રીતે ઘરે લોટ દળીને મગજના લાડુ ના બનાવ્યા હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.